હેલો એન્ડ વેલકમ યુ ઓલ સ્ટુડન્ટ ટુ માય ચેનલ કે જો સેક્શન એ અને સેક્શન બી પ્રથમ પરીક્ષા અંગ્રેજી વિષયનું પેપર સોલ્યુશન કરી રહ્યા છીએ આપણે. ત્યારબાદ આજે આપણે સેક્શન સીની વાત કરીશું. ટોટલ 20 માર્ક્સનો સેક્શન છે. એક રીતે આ જડીબુટ્ટી છે આપણા માટે, સંજીવની જડીબુટ્ટી છે, તો ઇઝીલી આપણે એને સમજવાનો પ્રયત્ન કરીશું. શું છે? રીડ ધ ફોલોઈંગ પેસેજીસ, પેરેગ્રાફ વાંચવાના છે અને આન્સર ધ ક્વેશ્ચન કરવાના છે. ક્વેશ્ચન નંબર 33 ટુ 37 5 માર્ક્સના પ્રશ્નો છે. સમજવાનો પ્રયત્ન કરીશું. મેં અગાઉ પણ સેક્શન બી વખતે પણ વાત કરી છે કે પરીક્ષામાં આપણે શું કરવું જોઈએ. સૌથી પહેલાં પ્રશ્નો જોવા જોઈએ. પેરેગ્રાફ પછી જોઈ શકાય, પહેલાં પ્રશ્નો જોવાના, તો ઇઝીલી તમે એના જવાબ શોધી શકશો. તો પ્રથમ પ્રશ્ન શું છે? બાય હુમ વોઝ સલીમ અલી બ્રોટ અપ. બાય હુમ, કોના દ્વારા ઉછેર થયો છે ભાઈ સલીમ અલીનો અને શા માટે? તો જોઈએ શું કહે છે. ઓર્ફન્ડ એટલે કે લોસ્ટ હિઝ પેરેન્ટ્સ એટ અ વેરી યંગ એજ. સલીમ અલી વોઝ brought up by his maternal uncle. બરાબર, આ રીતે તમે જવાબ લખશો તો પણ સાચી વાત છે, સાચો જવાબ છે, પણ થોડુંક ચેન્જ કરી શકાય. જેમ કે સલીમ અલી lost his parents at a very young age, so he was brought up by his maternal uncle. અંદર પણ જવાબ જે પેરેગ્રાફનો છે બિલકુલ ચાલો એવો છે, સાચો જ છે, પણ યુ કેન મેક સમ ચેન્જીસ. બરાબર છે. ત્યારબાદ 34 નંબરનો પ્રશ્ન શું કહે છે? વોટ વોઝ સલીમ અલી ગિવન એઝ પ્રેઝન્ટ. બરાબર, ગિફ્ટ તરીકે, પ્રેઝન્ટ તરીકે શું મળ્યું ભાઈ એને? તો જોઈએ. ઓકે અહીંયાથી લખાય સલીમ અલી વોઝ ગિવન એન એક્સપેન્સિવ ગવ એઝ અ પ્રેઝન્ટ. બરાબર, બેઠો જવાબ છે આ પણ જોઈ શકાય છે કે સલીમ અલી વોઝ ગિવન એન એક્સપેન્સિવ એર ગન એઝ અ પ્રેઝન્ટ. બિલકુલ બેઠો જવાબ છે. સેક્શન સી જે છે અનસીન ખાસ કરીને છે અથવા ન્યૂઝ ક્લિપિંગ છે, એમાં લગભગ જવાબ બહુ જ સીધા, બહુ જ ઇઝી આવતા હોય છે, એટલે થોડુંક મહેનત કરવાની છે. આગળનો પેરેગ્રાફ જોઈએ, એના પ્રશ્નો ખાસ જોઈશું. વોટ પ્રોબ્લેમ્સ ડીડ ધ નેરેટર ફીલ વેન હી રીચ ધ હાઈ સ્કૂલ. કયા પ્રોબ્લેમ્સ એને થયા છે ભાઈ? પેરેગ્રાફને જોઈએ શું કહે છે. એ લખ્યું છે બાય ધ ટાઈમ આઈ રીચ ધ હાઈ સ્કૂલ આઈ વોઝ સો સ્ટ્રેસ્ડ આઉટ બાય ધ થોટ ઓફ આન્સરિંગ ક્વેશ્ચન. બરાબર છે. સ્કૂલમાં પહોંચે ત્યારે એને છે ને ટેન્શન છે, સ્ટ્રેસ છે, જવાબો આપવાના થશે, ડુઈંગ ગ્રુપ પ્રોજેક્ટ કરવાના થશે. દેટ માય સેલ્ફ કોન્ફિડન્સ પ્રોબ્લેમ વુડ ગેટ ઇન. મારો જે સેલ્ફ કોન્ફિડન્સ છે ને ઘટી ગયો કે છે, એક પ્રોબ્લેમ ઊભો થયો, સમસ્યા ઓન ઓફ માય એબિલિટી ટુ સ્ટડી. બરાબર, આ એક સમસ્યા એને બધી થઈ છે. તો જોઈએ જવાબ કઈ રીતે લખી શકાય. અને થોડોક લાંબુ જવાબ છે, ઉપર પેરેગ્રાફમાં પણ આપ્યો છે, પણ મેં ઇઝીલી થોડાક ચેન્જીસ કર્યા છે, અથવા તમે પણ કરી શકો. જોઈશું તો આરામથી. અને તમને ખબર જ છે એ પ્રમાણે આની પીડીએફ ડિસ્ક્રિપ્શનમાં, વિડીયોના યુટ્યુબમાં ડિસ્ક્રિપ્શનમાં તો મળશે જ. સાથે સાથે તમે ટેલિગ્રામ ચેનલ જ્ઞાનજ્યોત પરથી પણ ડાઉનલોડ કરી શકશો. પીડીએફના રૂપમાં હશે જ્ઞાનજ્યોત ટેલિગ્રામ ચેનલ. તો વેન ધ રાઇટર રીચડ હાઈ સ્કૂલ હી વોઝ સો સ્ટ્રેસ્ડ આઉટ બાય ધ થોટ ઓફ આન્સરિંગ ક્વેશ્ચન્સ એન્ડ ડુઈંગ પ્રોજેક્ટ વર્ક. He was nervous and agitated about being wrong and how people would react to him. એટલે એક નોર્મલ છે કે એક સામાન્ય વ્યક્તિ જ્યારે સ્કૂલમાંથી, એટલે કે 9-10માંથી હાયર સેકન્ડરીમાં જાય છે, સ્કૂલ બદલાય છે, થોડાક ચેન્જીસ આવે છે, સેલ્ફ કોન્ફિડન્સ જે છે. કારણ કે નોર્મલ હું તમને કહું કે નાના ગામડામાંથી કોઈ તમે અચાનક કોઈ મોટા શહેરની મોટી સ્કૂલમાં એડમિશન લઈ લો અને ત્યાં તમે બધું જ એકદમ અલગ અલગ જોઈ લો. ત્યાં વિદ્યાર્થીઓ બધા હાઈ-ફાઈ હોય, એમને એજ્યુકેશન, મોબાઈલ આ તે કપડાં, તો શું થાય, કદાચ થોડોક સેલ્ફ કોન્ફિડન્સ ડાઉન થઈ જાય. તો એવું અહીંયા થયું છે અને એના લીધે સેલ્ફ કોન્ફિડન્સ જે છે વ્યક્તિનો એ થોડો ડાઉન થયો છે અને એ પ્રોબ્લેમ્સ એને થયા છે. આગળ વધી શું કહે છે 36. વોટ વોઝ ધ રાઇટર સફરિંગ ફ્રોમ. રાઇટરને શાનાથી સફરિંગ થયું છે? તો જોઈએ, તો ઇઝી છે. ધ રાઇટર વોઝ સફરિંગ ફ્રોમ ઇન્ફિરિટી કોમ્પ્લેક્સ. ઇન્ફિરિટી કોમ્પ્લેક્સ બે પ્રકાર, કોમ્પ્લેક્સ હું તમને કહું બે પ્રકાર, ઇન્ફિરિટી કોમ્પ્લેક્સ અને સુપિરિટી કોમ્પ્લેક્સ. ઇન્ફિરિટી કોમ્પ્લેક્સ એટલે આપણે જો કેન યુ ઇન્સ્ટોલ લવની વાત કરીએ તો આપણે લો એસ્ટીમની વાત કરી શકીએ, અથવા એક રીતે કહી શકાય કે મારાથી આ ન થાય, હું આ ન કરી શકું, એને કહી શકું ઇન્ફિરિયર. આપણે કહીએ ને ઇન્ફિરિયર, ઉતરતી કક્ષાનો ઇન્ફિરિયરિટી કોમ્પ્લેક્સ છે. અને સુપિરિટી કોમ્પ્લેક્સ એટલે આઈ કેન ડુ ધેટ ને બધું જ મારા, હું છું, હું પૈસાદાર છું, બહુ કહે ને એને કહેવાય સુપિરિટી કોમ્પ્લેક્સ. તો અહીંયા આ વ્યક્તિને શું છે? લો કોન્ફિડન્સ કહી શકાય, ઇન્ફિરિયરિટી કોમ્પ્લેક્સ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન શું કહે છે? પેરેગ્રાફમાં આપેલો છે, થોડોક ચેન્જીસ હશે. આ રહેશે બીકોઝ ઓફ માય ઇન્ફિરિટી કોમ્પ્લેક્સ આપેલો છે પેરેગ્રાફમાં. આગળ વધીએ. હાઉ ડીડ નેરેટર્સ ઇન્ફિરિટી કોમ્પ્લેક્સ સ્ટોપ હિઝ ગ્રોથ. એનો ગ્રોથ કઈ રીતે સ્ટોપ કરી નાખે છે, જો અહીંયા સમજવાનો પ્રયત્ન કરીશું. તો અહીંયા લખ્યું છે, જો આ ઇન્ફિરિટી કોમ્પ્લેક્સ બાદ શું આવ્યું? આઈ કુડન્ટ ગો આઉટ, બહાર નથી જઈ શકતા. આઈ વોઝ અફ્રેડ ઓફ
ઇવન ગોઈંગ ફોર શોપિંગ નથી જઈ શકાતું. આઈ કુડન્ટ સ્પીક ટુ પીપલ ઓર મેક ડિસિઝન નથી કરી શકતા, બરાબર. આઈ હાઈડ માય સેલ્ફ, હવે આ બધું લખ્યું છે, લૂઝર બની જાય છે. હવે આઈ નહીં કરવાનું આપણે, આઈ થોડું છે આપણા માટે, થોડું એ તો જે તે વ્યક્તિનું છે, તો થોડાક ચેન્જીસ તો જોઈએ શું કહે છે. બીકોઝ ઓફ હિઝ ઇન્ફિનિટી કોમ્પ્લેક્સ, માય નહીં, હિઝ ઇન્ફિનિટી કોમ્પ્લેક્સ, ધ રાઇટર કુડન્ટ, ધ રાઇટર લખી દેવાનું આપણને, આઈની એટલે કોણ છે નામ બામ ના ખબર પડે, લેખક છે કે લેખિકા ના ખબર પડે, કારણ કે સ્ત્રીલિંગ પુલ્લિંગમાં ઘણી વાર સમસ્યાઓ થઈ જાય. તો ધ રાઇટર કુડન્ટ ગો આઉટ, પછી જો ખબર હોય તો હી તો થવાનું છે. હી વોઝ અફ્રેડ ઓફ ઇવન ગોઈંગ ફોર શોપિંગ, હી કરવાનો જ્યાં જ્યાં આઈ આવતો હોય, કારણ કે આઈ ફર્સ્ટ પર્સન સિંગ્યુલર છે, આપણા માટે છે, પણ આપણે થોડા છે લેખક, તો હી કરવું પડશે. તો હી કુડન્ટ સ્પીક ટુ પીપલ ઓર મેક ડિસિઝન, હી હાઈડ હિમસેલ્ફ અવે એન્ડ ફેલ્ટ લાઇક અ રિયલ લૂઝર, બરાબર. રિયલ લૂઝર જેવું એને લાગે છે. ઇન્ફિનિટી કોમ્પ્લેક્સ ઘણીવાર આપણા વિકાસમાં શું કરે છે, એક મોટી અડચણ બની જતી હોય છે, કે તમને એવું લાગે છે કે મારા ત્યાં ન થઈ શકે. તો એક સાદી સરળ વાત કરીએ, 5-6 ફૂટની દિવાલ હોય કૂદી ન જઈ શકાય, ઇઝી છે, પાછળ કૂતરું પડે તો થઈ જાય. તો એક પ્રકારે શું છે કે માણસે સમસ્યાઓ જેટલી સારી અને જેટલી એ પોઝિટિવલી એમાં વિચારે એટલું ઇઝી બની શકે છે. રીડ ધ ફોલોઈંગ પેસેજ એન્ડ રાઇટ ઇટ સમરી ઓલ્સો સજેસ્ટ સ્યુટેબલ ટાઇટલ. સ્યુટેબલ ટાઇટલનો 1 માર્ક્સ યાદ રાખવાનો, ટાઇટલ બનાવવાનો પ્રયત્ન કરીશું. પરીક્ષા પહેલાં આપણી પાસે બહુ જ સમય હોય છે, ખૂબ જ સમય છે. જે પણ હોય તમારી પાસે અપેક્ષિત હોય કે જે પણ ઓપ્શન હોય, ગ્રામર હોય, તો એમાંથી ટ્રાય કરો કે જે પાઠમાંથી કયા પ્રકારના ટાઇટલ બન્યા છે એમાં લખેલા હોય એ લખો એક બાજુ, બરાબર છે. તો પરીક્ષામાં ઇઝીલી તમે યુ કેન રાઇટ, બરાબર છે. પછી પેરેગ્રાફ ગમે તે હોઈ શકે. અહીંયા આપણી પાસે એક પેરેગ્રાફ છે અને એની સમરી કરવાની છે. તો દેર વોઝ વન્સ અ કિંગ, પેરેગ્રાફને થોડુંક સમજી લઈએ ફટાફટ. તો દેર વોઝ અ કિંગ ઇફ એનીવન કમિટેડ અ સિરિયસ ક્રાઇમ ઇન ધ કિંગડમ. એક રાજા હતો, એના રાજ્યમાં કોઈએ ક્રાઇમ કર્યો હોય તો શું કરતું? ધ કિંગ ડીડ નોટ કન્ડેમ હિમ ટુ ડેથ, એને મૃત્યુની સજા નહોતો આપતો, કન્ડેમ ટુ હિમ ટુ ડેથ નહોતો કરતો. ઇન્સ્ટેડ પણ શું કરતો હતો? ધ ક્રિમિનલ વુડ બી ટેકન ટુ અ લાર્જ એરિયા, એક મોટા વિસ્તારમાં ખુલ્લી જગ્યામાં લઈ જવામાં આવતું. ઓલ ધ પીપલ કમ ટુ સી ધ શો, લોકોએ જોવા આવતા શોને. ઇન ધ એરેના ધેર વેર 2 ડોર્સ, અહીંયા 2 દરવાજા હતા. બિહાઇન્ડ 1 ડોર, એક દરવાજાની પાછળ. ધેર વોઝ અ ફિયર્સ એન્ડ હંગ્રી ટાઈગર, 2 દરવાજા હોય, એક દરવાજાની પાછળ એક વાઘ હતો, અને બિહાઇન્ડ ધ અધર વોઝ અ બ્યુટીફુલ યંગ ગર્લ, અને બીજાની પાછળ એક સુંદર છોકરી. ધ મેન વુડ નોટ નો વિચ ડોર વોઝ વિચ, એટલે કે માણસને ખબર નથી કે કયા દરવાજા પાછળ શું છે. ખબર પડી કે એકના પાછળ વાઘ છે, એકની પાછળ એક સુંદર કન્યા છે. દરવાજો ખોલવાનો એટલે આ સુંદર કન્યા લખ્યાનો મતલબ કે મને એવું લાગે કે બધા ક્રિમિનલ બિચારા પુરુષો જશે, બોય જશે, એવું થયું હતું. ઓકે, ચલો આગળ વધીએ. હી વુડ હેવ ટુ ચૂઝ, એને પસંદ કરવું પડશે. 1 ઓફ ધ 2 ડોર્સ, 2 દરવાજામાંથી એક દરવાજો પસંદ કરવાનો. ઇફ વી ચોઝ વે, જો એ સારી રીતે પસંદ કરી શકે, એટલે કે સારી રીતે એટલે પેલે સુકન્યાને સિલેક્શન મળે, દરવાજો ખુલી જાય. હી હેડ ટુ મેરી, બરાબર, એને મેરેજ કરવાના પેલી કન્યા સાથે. અને ઇફ હી ચૂઝ બેડલી, હવે એ બિચારો બેડલી શું ચૂઝ કરે, તો નસીબ ખરાબ હોય. તો ઇફ હી ચૂઝ બેડલી ધ ટાઈગર વુડ ઇટ હિમ, વાઘ એને ખાઈ જતો. ભાઈ નસીબની વાત. તો સમરી શું કહે છે? સમરી ખાસ યાદ રાખજો, ઇંગ્લિશમાં પરીક્ષામાં સમરી રાઇટિંગ કોઈ પણ સંજોગોમાં લખવાનું જ હોય છે. ટાઇટલ મારી દેવાનું 1 માર્ક્સ, સમરી લખશો. ટ્રાય કરશો કે જે શબ્દો તમને દેખાઈ રહ્યા છે, જે વાક્યો છે, એમાંથી ઇમ્પોર્ટન્ટ કીવર્ડ્સને તમે જો કનેક્ટિવ્સ અથવા કન્જક્શનથી જોડી શકો તો વાક્યો બનાવવાના છે, અને પછી ઇઝી માર્ક્સ મળે છે. થોડુંક મુશ્કેલ કામ જરૂર છે, પણ જોઈએ હવે સમજવાનો પ્રયત્ન. સમરી કરી શકાય. ઇન કેસ ઓફ કમિટિંગ અ ક્રાઇમ, ધ ક્રિમિનલ વોઝ ટેકન ટુ અ લાર્જ એરિના ફોર પીપલ ટુ સી. દેર વોઝ અ કિંગથી પણ સ્ટાર્ટ કરી શકાય, કિંગડમની પણ વાત કરી શકાય. He had to select 1 door out of 2. If he chose one with a beautiful girl behind, he could marry him. But if the door with the tiger behind is chosen, he would be eaten by the tiger. બરોબર છે. આ થોડુંક છે, આના સિવાય પણ ઘણા બધા રીતે તમે લખી શકો છો. સુટેબલ ટાઇટલની વાત કરીએ તો ચોઇસ ઇઝ યોર્સ, અથવા ગર્લ ઓર અ ટાઈગર, અથવા 2 ડોર્સ, બરોબર છે. લક, નસીબ, બરોબર છે. આ બધું કહી શકાય. એની સુટેબલ ટાઇટલ કોઈ પણ બનાવી શકો છો. ટ્રાય કરવાનો કે ટાઇટલ એક તમારી પાસે હોય. આગળ શું ન્યૂઝ ક્લિપિંગ કરવાની છે અને આન્સર કરવાના છે. ક્વેશ્ચન નંબર 39 to 43, 5 માર્ક્સ છે, ખાસ જોવાનું છે. જોઈએ શું કહે છે. 80 years old woman get flood compensation, બરાબર. 80 yearsની જે સ્ત્રીને પૂર જે છે એમાં કમ્પેન્સેશન મળ્યું છે. ટાઈમ્સ ન્યૂયોર્ક નેટવર્કનું છે, અહેમદાબાદનું આ ન્યૂઝપેપર છે, યાદ રાખીશું.
પ્રશ્ન જોઈએ, હુ ઇન્ટરવીન્ડ ટુ રીચ ધ મની ટુ ધ લેડી? કોને દખલગીરી કરી પૈસા સ્ત્રી પેલી લેડીઝ પાસે પહોંચવામાં? તો જોઈએ શું કહે છે, ઇટ ટુક 2 years. આ પ્રશ્ન એક પૂછાયો છે એટલે પણ 40 નંબર છે. 2 years એન્ડ ધ ઇન્ટરવેન્શન, કોની ઇન્ટરવેન્શન છે? ઓફ ધ ગુજરાત હાઈકોર્ટ. બરાબર, આપણો જવાબ છે. જુઓ, હુ ના બદલે આપણે લખવાનું ધ ગુજરાત હાઈકોર્ટ, બસ આટલું જ છે. ટુ ઇન્ટરવીન ટુ રીચ ધ મની ટુ ધ લેડી. ત્યારબાદ હાઉ લોંગ, કેટલો સમય જોઈ લઈશું. આ WH વર્ડ સમજી લેવાના છે. મેં પણ આ 13 શબ્દો તો સમજાયા છે. WH વર્ડ્સને એક વિડીયો પણ યુટ્યુબ પર છે, મેં મારો ચેનલ જ્ઞાન જ્યોત પર પ્લેલિસ્ટમાં જશો, STD 11-12 ઇંગ્લિશ ગ્રામરમાં મળી જશે. તો શું છે હાઉ લોંગ એટલે કેટલો સમય તો અહીંયા આપ્યો છે 2 years. ઇઝી છે, જોઈએ ફરી. ઇટ ટુક 2 years ટુ રીચ ધ કમ્પેન્સેશન મની ટુ ધ લેડી. બસ આટલું જ જોવાનું છે. કેટલો સમય ગયો? તો 2 years આપણો પરફેક્ટ જવાબ છે. ત્યારબાદ 41 તો ઇઝી જ છે. સી વોઝ ફ્રોમ બ્લેન્ક ડિસ્ટ્રિક્ટ. કયો જિલ્લો છે ભાઈ? તો બનાસકાંઠા આપેલું છે. ક્યાંય જોઈએ ક્યાં આપ્યું છે ભાઈ? બનાસકાંઠા દેખાઈ રહ્યું છે લાઈન નંબર 4 માં. વિચ ડિસ્ટ્રિક્ટ આપ્યું છે અથવા બ્લેન્ક આપી છે, કેટલું ઇઝી આપ્યું છે. ત્યારબાદ આગળ વધીએ. 42 શું કહે છે? વોટ વોઝ ધ રીઝન ઓફ ડિલે ઇન રીચિંગ ધ મની ટુ ધ લેડી? બરાબર, કયા કારણસર આ પૈસા છે જે સ્ત્રી પાસે મોડા પહોંચે? તો એ કોઈકના ખાતામાં પડી ગયા હતા. જોઈએ, ઇઝી સમજવાનો પ્રયત્ન કરે. જો, ધ મની વોઝ, અહીંયાથી છે, મની વોઝ રિલીઝ ઇન ટાઈમ બટ હેડ ઇનએડવર્ટેન્ટલી ડિપોઝિટેડ ઇન સમ અધર બેંક. કોઈક બીજાના ખાતામાં પડી ગયા ભાઈ, મારા ખાતામાં કોઈક દર પડી જાય. ઓકે, અહીં લખ્યું છે ધ મની હેડ બીન inadvertently deposited in some other bank account was the reason. કોઈક બીજાના ખાતામાં પડી ગયા એ કારણ હતું of delay in reaching the money to the lady. આ આપણું કારણ છે કે પૈસા કોઈક અન્યના ખાતામાં પડી ગયા. સરખું નામ હશે, સરખો કોઈક નંબર હશે, કંઈક પ્રોબ્લેમ થયો હશે, બેંક તરફથી ભૂલ થઈ છે અને પડી ગયા. આગળ વધીએ અને એને કારણે મોડું થયું. 43 શું કહે છે? ફોર વોટ ડીડ સી ગેટ કમ્પેન્સેશન? શાના માટે ભાઈ પૈસા મળે? વળતર શું છે? શું કારણ થયું છે? તો શોધી નાખીએ. પહેલા પેરેગ્રાફમાં ક્યાં હશે? ઓકે, ફોર ધ લોસ સી સફર ડ્યુ ટુ હર ફિલ્ડ બિંગ વોસ્ડ અવે ડ્યુરિંગ ધ 2017 ફ્લડ ઇન બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ. જો હવે એનો થોડોક જવાબ સમજવાનો પ્રયત્ન કરીએ કઈ રીતે આપણે લખી શકીએ. તો she got compensation for the loss she suffered due to her field being washed away during the 2017 flood in બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ. બરોબર, ઉપર પેરેગ્રાફમાં આપેલું છે બધું. થોડાક ચેન્જીસ કરવાના છે અને પ્રેક્ટિસ કરવી પડશે કે શું ચેન્જ કર્યા છે મેં. તમે પણ ડાઉનલોડ કર્યા પછી પીડીએફને થોડું જોશો, શક્ય હોય તો પ્રિન્ટ કઢાવશો અને સમજવાનો પ્રયત્ન કરશો. બીજા બધા ઓપ્શન પણ હોય છે, તો એ રીતે શીખશો તો ભવિષ્યમાં સારા માર્ક્સ મેળવી શકશો. રીડ ધ સ્ટાન્જેસ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન. 5 નંબર 5 માર્ક્સ. શું કહે છે જોઈએ, સમજવાનો પ્રયત્ન કરીએ. કવિતા આપણને આપેલી છે અને આપણે અત્યારે નથી જોતા. પ્રશ્ન જોઈ લઈએ. પહેલાં શું કહે છે? વોટ ડીડ ધ પોએટ ડુ? પોએટ શું કરતો હતો ભાઈ? તો પોએટ ઇન બાયગોન ડેઝ થ્રુ હુઝ પેન ઇન્યુમરેબલ સોંગ્સ વેર રિટન. જો, વોટ ડીડ ધ પોએટ ડુ? તો હી વોઝ અ પોએટ in his bygone days, એટલે વીતેલા દિવસોમાં એના શું કરતો ભાઈ? થ્રુ હુઝ પેન ઇન્યુમરેબલ સોંગ્સ વેર રિટન. એના પેન દ્વારા અથવા એ લખતો. વોટ ડીડ ધ પોએટ ડુ? તો ધ પોએટ રોટ ઇન્યુમરેબલ સોંગ્સ. આવું પણ તમે ઇઝીલી લખી શકો. વોટ ડીડ ધ પોએટ ડુ? તો ધ પોએટ વુડ, ડીડ આપ્યું છે એટલે આપણે રાઇટનું રોટ કરવું પડશે. ધ પોએટ રોટ ઇન્યુમરેબલ સોંગ્સ. બરાબર, આ ઇઝી લખી શકાય. ત્યારબાદ 45 શું કહે છે? વોટ ડીડ ધ પોએટ રાઇટ વાય ડીડ ધ પોએટ રાઇટ પોએમ? શા માટે લખે છે? તો ધ પોએટ રોટ પોએમ્સ ટુ વિન ધ હાર્ટ્સ ઓફ મેન. માણસોના હૃદય જીતવા માટે. ક્યાં લખ્યું છે? ટુ વિન ધ હાર્ટ્સ ઓફ મેન. 3 લાઈનમાં તો બધું પતી ગયું. બરાબર છે, લોકોના હૃદય જીતવા માટે કવિતાઓ લખે છે. ત્યારબાદ આગળની કવિતા એને ડાર્ક કેવ શું કહે છે? પ્રશ્ન જોઈએ. વોટ કાઇન્ડ ઓફ રિવર ઇટ ઇઝ? કેવા પ્રકારની નદી છે અને વેર ડઝ ઇટ ફ્લો? તો જોઈએ શું કહે છે. ઘણીવાર કવિતાઓના પ્રશ્નોના જવાબમાં વિદ્યાર્થીઓ શું કરે છે? કવિતાના સીધા વાક્યો લખી નાખે છે. તો ચેન્જ કરવા પડશે આપણે, માર્ક્સ પૂરા જોઈતા હોય તો, નહીંતર અડધો પણ આવી શકે છે. જોઈએ, વોટ કાઇન્ડ ઓફ રિવર ઇટ ઇઝ? તો ઇટ ઇઝ અ ડાર્ક રિવર. કેવી નદી છે? ડાર્ક રિવર છે. અને ક્યાં ફ્લો કરે છે? દેટ ફ્લોઝ ઇન અ ડાર્ક કેવ. 47
હાઉ ઇઝ ધ રિવર બેંક? તો ઇટ ઇઝ અ સ્ટોની રિવર બેંક, પથરાળ ખડકાળ છે. અને 48 વોટ ઇઝ ધ ઓલ્ડ મેન ડુઈંગ? તો ધ ઓલ્ડ મેન ઇઝ વીવિંગ અ યાર્ન ઓફ રેનબો એન્ડ હમિંગ એન એવરલાસ્ટિંગ સોંગ. બરાબર, આ બધું લખેલું છે. વીવિંગ અ યાર્ન ઓફ રેનબો એન્ડ હમિંગ અ સોંગ પણ કવિતાના રૂપમાં છે, તો ટ્રાય કરીશું કે આપણે એને ગદ્યના રૂપમાં પણ લખીએ. ઓકે, સેક્શન ડીની આપણે વાત નવા વિડીયોમાં કરીશું. તો ચોક્કસ તમને વિડીયો ગમ્યો હોય તો એને લાઇક અને વિદ્યાર્થીઓ માટે શેર અને વધુ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરી રાખો એટલે નવા વિડીયોના નોટિફિકેશન પણ મળતા રહે. થેન્ક યુ એન્ડ બેસ્ટ ઓફ લક.